नमस्कार न्यूज़ गुजरात न्यूज़ में आपનું સ્વાગત છે ની તમારી સાથે હું જ ધ્રુવી સમાચારની શરૂઆતમાં વાત કરી તો ધાનેરા તાલુકાના માલોત્રા ગામે તલના પાકમાં ખેડૂત દ્વારા પાક વિકાસની દવા નાખવામાં આવતા તલનો પાક બળી ગયો હતો ત્યારે ખેડૂતને મોટું નુકસાન વેઠવાનો વારો પણ આવ્યો હતો એક બાદ એક મુશ્કેલીનો સામનો ખેડૂતો કરી રહ્યા છે કુદરતી હોનારત વરસાદી પૂરનું પાણી કોરોના જેવી વૈશ્વિક મહામારી જેવી અનેક સમસ્યા સાથે ખેડૂતો જજુમી રહ્યા છે અવારનવાર ખેડૂતોને પણ નુકસાન વેઠવાનો વારો આવ્યો છે ની વાત કરવામાં આવી તો બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના માલોત્રા ગામે રહેતા રત્ના નામના ખેડૂતે આક્ષેપ કર્યો છે કે તલમાં વિકાસની દવા નાખતા તલ બળીને ખાખ થયા છે રત્ના નામના ખેડૂતે પોતાના 2 વીઘા જેટલા ખેતરમાં તલનો પાક આવ્યો હતો અને સારો વરસાદને લઈને તલનો પાક પણ સારો થયો હતો તલના પાકમાં કોઈ જીવાત ન પડે તેમજ તલનો પાક વિકાસ કરે તે માટે ખેડૂત દ્વારા ધાનેરાની એક દુકાનમાંથી દવા લાવી તલના પાકમાં વિકાસની તેમજ જીવાતની દવા નાખવામાં આવી હતી પરંતુ આ ખેડૂતે દવા નાખ્યા બાદ તલ પાકમાં જીવાત તેમજ વિકાસ થવાના બદલે તલનો પાક બળીને ખાખ થયો હતો ત્યારે ખેડૂતના મોઢા આવેલા કોળિયો છીનવાઈ જતા ખેડૂતને મોટું નુકસાન કરવાનો વારો આવ્યો હતો કે ભારત તોલ હારા હતા બરાબર એના કીધું કે વિકાસ થાય એના માટે મો દુકાનવાળા પાસે માહિતી લઈ કીધું મારે આ ડેડો બીજું ન કરવો જોઈએ અને મન તોલમાં દવા હારી હાલ તેણે તોલની મન દવા હાલી એને તોલમાં ત્યાં થઈ જ્યું રિજેક્શન એના પોતાને ભાઈને બહુ બોલાવીને ચેક કરાયા હતા કે રિજેક્શન તો કે તોલને આવ્યું દવા મો હતી કે તો કીધું એનો કીધું કોઈ પીએચ તો કોઈ કરવો પડશે તો મન કહે કે થાય હોય તારે કરી નોકે એણે આ દવા પણ મને આલ્યો એણે સાહેબ મારે ડર લગભગ 2 વીઘે તોલ હતા સાહેબ 2 વીઘામાં ઓછામાં ઓછા મારે 50,000 તોલ થઈ નીકળો ખેડૂતો મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું હતું કે આ દવા નાખ્યા બાદ તલનો પાક બળી જવા પામ્યો હતો અને સમગ્ર ઘટનાને લઈ અમે જે દુકાનેથી દવા ખરીદી હતી તે દુકાન માલિકને પણ જાણ કરી હતી અને દુકાન માલિકે ખેતરમાં આવી સમગ્ર નિરીક્ષણ કર્યું હતું પરંતુ તે લાજવાના બદલે ગાજવા લાગ્યો હતો અને ધમકી આપતા જણાવ્યું હતું કે તમારાથી થાય તે કરી લો બીજી તરફ ગ્રામજનો પણ આક્ષેપ કરી રહ્યા છે કે ધાનેરામાં ડુપ્લિકેટ બિયારણ ડુપ્લિકેટ દવા ડુપ્લિકેટ ખાતરનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે જેથી કરીને ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે ત્યારે તંત્ર દ્વારા આવા દુકાનદારો સામે લાલ આંખ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે જે આ દુકાનદારો જે ડુપ્લિકેટ દવા અને ડુપ્લિકેટ બિયારણો જે વેચે છે જે ખેડૂતોને છેલ્લે પાક ઉપર આવેલો મોઢાયેલો કોળિયો હવે છીનવાઈ ગયો છે બરાબર આ દવા નાખી એમાં આખી આ 1.5 વીઘામાં અંદાજે 60-70 હજારના તલ જેવા હતા બરાબર એ બધા બળીને ખાખ થઈ ગયા તો એ દુકાનદાર આગળ હવે કડક પગલાં થવા જોઈએ અને ડુપ્લિકેટ દવાનું વેચાણ કરતા હોય તો એ લોકોને બંધ કરવું જોઈએ અને સરકારશ્રીને એટલી અપીલ છે કે આ લોકો અમે કડક પગલાં ભરે આજ ગામમાં અગાઉ પણ ડુપ્લિકેટ બિયારણને લઈને ખેડૂતોને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો ત્યારે ખેડૂતો તેમજ ગ્રામજનોની માંગ છે કે સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતો સાથે છેતરપિંડી કરનારા લોકોને દબોચી લેવા જોઈએ અને તેમની સામે કડક કાર્યવાહી કરવી જોઈએ જેથી કરીને ખેડૂતોને આવનારા સમયમાં નુકસાન વેઠવાનો વારો ન આવે સુરેશ ગલચર અને ગુજરાત ન્યૂઝ બનાસકાંઠા આગળ વાત કરીએ બનાસકાંઠાના ધાનેરાની ત્યારે વિશ્રામ ગૃહની બાજુમાં જ કુમડા બાળકો પાસે કાળી મજૂરી કરાવતા હોવાની ઘટના સામે આવી છે જેના સમગ્ર દ્રશ્યો કેમેરામાં કેદ થવા પામ્યા છે સરકાર બાળ મજૂરી અટકાવવા માટે અનેક કાર્યક્રમો કરી રહી છે પરંતુ આજે પણ કેટલીક જગ્યા ઉપર કુમડા બાળકોનું શોષણ થતું હોય તેમ લાગી રહ્યું છે ધાનેરા સ્વરાજ હોસ્પિટલની આગળ અને વિશ્રામ ગૃહની બાજુમાં જ આજે નાના અને કુમડા બાળકો પાસે કાળી મજૂરી કરાવવામાં આવી રહી છે ત્યાંથી પસાર થતા લોકોએ પણ આ દ્રશ્યો જોઈ સરકાર અને કોન્ટ્રાક્ટર સામે ફિટકાર વરસાવ્યો હતો અમારી ટીમ દ્વારા આ કામ બાબતે તપાસ કરાવતા આ કામ નગરપાલિકાનું ચાલી રહ્યું હતું અને રોડની સાઇડમાં બ્લોક નાખવાનું કામ હતું ત્યારે અમારી ટીમ દ્વારા બાળ મજૂરો બાબતે નગરપાલિકાના અધિકારીઓનું પણ ધ્યાન દોર્યું હતું ત્યારે આ બાબતે તટસ્થ તપાસ કરાવી નાના અને કુમળા બાળકો પાસે કાળી મજૂરી કરાવનાર કોન્ટ્રાક્ટર સામે પગલાં ભરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે સુરેશ કલ્ચર
એનએસ ગુજરાત ન્યૂઝ બનાસકાંઠા. ધાનેરામાં રેલવે પુલનું કામ ગોકળ ગાયની ગતિએ ચાલી રહ્યું છે, જેને લઈને ધાનેરાના લોકો તેમજ વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટર અને તંત્રની મિલીભગતથી ધાનેરાના રેલવે પુલનું ડાયવર્ઝન લોકો માટે જીવલેણ સાબિત થાય તો નવાઈ નથી. ધાનેરામાં રેલવે પુલનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે ને આ રસ્તા ઉપરથી ભારે વાહનો પસાર ન થાય તે માટે રોડ કોન્ટ્રાક્ટર દ્વારા ડ્રાઇવર્ઝન માટે એંગલ લગાવવામાં આવી છે, પરંતુ આ એંગલ સામાન્ય વાહન અડકે તો પણ તૂટી જાય છે. પોલીસ વાહન ચાલકોને દંડ ફટકારે છે, એટલે સામાન્ય વાહન ચાલકને વગર વાંકે દંડ ભરવો પડે છે. 6 માસમાં 12 વખત કરતાં પણ વધુ વખત આ એંગલ નીચે પડી જવા પામી છે અને ત્યારે આ એંગલ જો કોઈ લોકો પર પડે તો મોટી જાનહાનિ સર્જે તો પણ કોઈ નવાઈની વાત નથી. તો બીજી તરફ કામ કરતા મજૂરો પણ જીવના જોખમે કામ કરી રહ્યા છે. મજૂરો પાસે નથી હેલ્મેટ, માસ્ક, સેનિટાઇઝરની વ્યવસ્થા અને સાથે સાથે નીચે લોકો અને વાહનો પસાર થઈ રહ્યા છે અને મજૂરો દ્વારા વજનદાર લોખંડ તેમજ સામગ્રી પુલ ઉપર ચડાવતા નજરે ચડે છે. લોખંડ જો નીચે પડે તો ત્યાંથી પસાર થતા લોકોને પણ મોટી ઈજા પહોંચે તેમ શક્ય છે, માટે જિલ્લામાં આવેલા નવા કલેક્ટરે આ બાબતે તપાસ કરાવે અને મોટી જાનહાનિ સર્જે તે પહેલાં જ આ કોન્ટ્રાક્ટર સાન ઠેકાણે લાવે. સુરેશ ગલચર, એનએસ ગુજરાત ન્યૂઝ, બનાસકાંઠા. ઉપલેટામાં વરસાદ વિરામ તો લીધો છે, પરંતુ હજી સુધી વરસાદી પાણી ખેતરોમાંથી ઓસર્યા નથી અને ખેતરોમાં ઉભો પાક બળીને ખાક થયો છે, છતાં સરકાર હજુ મૌન છે. ઉપલેટા પંથકના ખેડૂતોએ થાકી હારીને ગુજરાતમાં મુખ્યમંત્રીને અને કૃષિ મંત્રીને પત્રો લખી તેમની વ્યથા ઠાલવી હતી. આગામી 5-1 દિવસોમાં તમામ ખેડૂતોના ખેતરોનું સર્વે કરી અને વહેલામાં વહેલી તકે સહાય ચૂકવે જેથી હવે ધોવાણ થયેલા ખેતરોનું સમારકામ કરી બીજા પાક લેવા માટે થોડી મહેનત કરી શકે. ઉપલેટા પંથકમાં ભારે વરસાદ વરસી ગયો, જેને કારણે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને કપાસ, મગફળી અને સોયાબીન જેવા પાકોનું ધોવાણ થયું હતું. ખેડૂતોને ભારે નુકસાનીનો સામનો કરવો પડ્યો છે અને ખેડૂતોએ રાત દિવસ મહા મહેનત કરીને તૈયાર કરેલ પાક પર અતિવૃષ્ટિ થતાં સંપૂર્ણ પાક બળી ગયો છે. સરકાર દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવશે એવી જાહેરાત કરાઈ, પરંતુ હજુ આજ દિવસ સુધી ઉપલેટાના ખેતરોમાં કોઈ અધિકારી સહાય કરવા કે સર્વે કરવા આવ્યા નથી. ઉપલેટાના ખેડૂતનું કહેવું છે કે જો સરકાર તો ખેડૂતોએ 1 વીઘા દીઠ વાવેતરથી લઈને અને અત્યાર સુધી 12-15 હજાર રૂપિયાનો ખર્ચ કરી નાખ્યો છે, પરંતુ ભારે વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી નાખ્યું છે અને પાક સંપૂર્ણપણે બળી ગયો છે, જેથી વાવેતર કરેલા તમામ પાકમાંથી ખર્ચ પણ નીકળી શકે તેમ નથી. બ્યુરો રિપોર્ટ, એનએસ ગુજરાત ન્યૂઝ, ઉપલેટા. સમાચારના અંતમાં વાત કરીએ તો ધાનેરા કારગિલ હાઈવે પર અચાનક વાન ગાડીમાં આગ લાગતા ગાડી અંદર રહેલ માલ સામાન બળીને ખાક થવા પામ્યો છે, તો બીજી તરફ કોઈ જાનહાનીના સમાચાર ન મળતા તંત્રએ રાહતનો શ્વાસ લીધો છે. ધાનેરાથી ગાના ગામે જઈ રહેલ વાન ગાડીમાં અચાનક ધાનેરા ની કારગિલ હાઈવે ઉપર આગ લાગતા લોકોમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ગાડીમાં રહેલ ચાલક સહિત ઈસમો ટાઈમસર બહાર નીકળી જતા મોટી જાનહાનિ ટળી હતી. ગાડીમાં પડેલ સામાન સહિત ગાડી બળીને ખાક થઈ જતા ગાડી માલિકને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. સમગ્ર ઘટનાને લઈને ઘટનાસ્થળે લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, તો બીજી તરફ સ્થાનિક લોકો દ્વારા ફાયર ફાઈટરને જાણ કરતા નગરપાલિકાના ફાયર ફાઈટર તાત્કાલિક આવી આગ પર કાબુ મેળવાયો હતો અને તંત્રએ રાહતનો શ્વાસ લીધો હતો. સુરેશ કલ્ચર, એનએસ ગુજરાત ન્યૂઝ, બનાસકાંઠા. તો હાલના સમાચારો બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો એનએસ ગુજરાત ન્યૂઝ. નમસ્કાર.